हेलो विद्यार्थी मित्रों केम छो मजामां। तो आज આપણે જોવાનું છે સ્વાધ્યાય 5.1 ચોથો દાખલો કે આપેલી શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે કે નહીં, અને જો શ્રેણી સમાંતર શ્રેણી હોય તો આપણે એનો સામાન્ય તફાવત અને પછીના ત્રણ પદ છે એ લખવાના છે। તો આપણે જોઈએ શ્રેણી છે એ સમાંતર છે કે નહીં। શ્રેણી છે એ સમાંતર છે કે નહીં કઈ રીતના ચેક કરશું તો કે આપણે જે બે પદ છે બે પદ વચ્ચેના તફાવત છે એની કિંમત સરખી મળશે તો શ્રેણી છે એ સમાંતર શ્રેણી હશે, નહીંતર શ્રેણી છે એ સમાંતર નહીં હોય। તો આપણે પહેલા જે પદ છે એના નામ આપી દઈએ। પહેલું પદ છે તો આપણે એને a1 કહીશું, બીજા પદને આપણે a2 કહીશું, ત્રીજા પદને આપણે a3 કહીશું અને ચોથું પદ છે તો આપણે એને a4 નામ આપશું। હવે આપણે જોઈએ કે જે બંને પદ છે વચ્ચેના તફાવત સરખા આવે છે કે નહીં। તો પહેલા જોઈએ આપણે a2 a1, a2 કેટલા છે તો કે -1/2, પછી વચ્ચે નિશાની આવશે માઈનસ, અને a1 કેટલા છે તો કે એ પણ છે -1/2 બરાબર શું આવશે -1/2। જો અહીંયા માઈનસ નિશાની બે વખત છે અને જ્યારે માઈનસ નિશાની બે વખત હોય તો માઈનસ માઈનસ થઈ જશે પ્લસ, આપણે લખી શકીએ +1/2। તો બરાબર શું થશે તો એક વખત -1/2 છે, એક વખત +1/2 છે, તો બંને છે એ ઉડી જાય તો જવાબ શું આવશે આપણો 0। તો કે a2 a1 નો તફાવત કેટલો મળે છે આપણને 0 મળે છે। તેવી જ રીતે આપણે બીજા બે પદની વાત કરીએ તો આપણે બીજા બે પદ લઈ a3 a2 બરાબર બીજા બે પદનો તફાવત જોઈએ કેટલો આવે છે। a3 કેટલા છે તો કે -1/2, વચ્ચે નિશાની આવશે માઈનસ, a2 ની કિંમત કેટલી છે તો કે -1/2, કૌંસમાં લખશું -1/2 શું થશે બરાબર 1/2। અહીં માઈનસ બે વખત છે આની જેમ તો માઈનસ માઈનસ થઈ જશે પ્લસ, તો જવાબ આવશે 1/2 પ્લસ। જો અહીં -1/2 છે અહીંયા છે +1/2, માઈનસ પ્લસ છે તો ઉડી જશે તો જવાબ શું આવે છે 0। તો અહીં જોઈ શકો છો કે પહેલા બે પદ વચ્ચેનો તફાવત છે 0 આવે છે, બીજા બે પદ વચ્ચેનો તફાવત પણ કેવો આવે છે 0 આવે છે। એટલા માટે આ શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે। શા માટે તો કે બે પદ વચ્ચેના જે તફાવત છે એની કિંમત કેવી મળે છે સરખી મળે છે, એટલા માટે આ શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે। તો આપણે લખી શકીએ અહીં તફાવત સરખો હોવાથી, તફાવત છે સરખો હોવાથી આપેલી શ્રેણી કેવી છે સમાંતર શ્રેણી છે। આપેલ શ્રેણી છે કેવી છે સમાંતર શ્રેણી છે। આ શ્રેણી છે કેવી છે સમાંતર શ્રેણી છે। તો આપણે લખી શકીએ સામાન્ય તફાવત d નું મૂલ્ય કેટલું મળે છે આપણને, સામાન્ય તફાવત d નું મૂલ્ય આપણને મળે છે 0। તો આપણે અહીંયા સામાન્ય તફાવતની કિંમત પણ લખી શકશું કે અહીંયા સામાન્ય તફાવત છે એ આપણને 0 મળે છે। જો સામાન્ય તફાવત મળી ગયો, શ્રેણી છે સમાંતર છે, તો હવે પછી આપણે છે શ્રેણીના પછીના ત્રણ પદ લખવાના છે। આપણને ચાર પદ આપેલા છે તો આપણે પછીના ત્રણ એટલે કે શ્રેણીના પછીના ત્રણ પદ, પછીનું ત્રણ પદ એટલે પેલું પદ કયું આવશે અહીંયા ચાર આપેલા છે તો આવશે પાંચમું પદ। પાંચમું પદ છે કઈ રીતના મળશે સમાંતર શ્રેણીનું તો કે તમારે ચોથું પદ છે એમાં d ની કિંમત ઉમેરવાની છે। આપણને ચોથું પદ કેટલું આપેલું છે -1/2 પ્લસ આપણે d ઉમેરવાનો છે, d કેટલો છે 0, તો આપણને પાંચમું પદ મળશે -1/2। તેવી જ રીતે આપણે કેટલામું પદ ગોતવાનું છે છઠ્ઠું પદ। છઠ્ઠું પદ કઈ રીતના મળશે તો કે જે પાંચમું પદ છે એમાં આપણે d ની કિંમત ઉમેરશું। પાંચમું પદ શું છે -1/2, એમાં આપણે ઉમેરશું શું 0, તો શું થઈ જશે -1/2।
2 કેટલામું પદ મળી ગયું છઠ્ઠું પદ તેવી જ રીતે આપણે સાતમું પદ કઈ રીતના મળશે તો કે જે પાંચમું પદ છે એમાં કઈ કિંમત ઉમેરશું d ની કિંમત તો આપણને મળશે જે છઠ્ઠું પદ છે પાંચમું ને પણ છઠ્ઠું પદ છે એમાં d ની કિંમત ઉમેરશું તો કેટલા મળશે સાતમું છઠ્ઠું પદ શું છે -1/2 એમાં d છે એ 0 છે તો આપણને સાતમું પદ પણ કયું મળે છે -1/2 તો પાંચમું પદ છઠ્ઠું પદ અને સાતમું પદ ત્રણેયની કિંમત આપણને કઈ મળે છે -1/2 તો લખી શકીએ કે a5 બરાબર -1/2 a6 બરાબર -1/2 અને a7 બરાબર -1/2 તો આપણને ત્રણ પદની કિંમત છે એ સરખી મળે છે કારણ કે સામાન્ય તફાવત છે કેટલો છે 0 હોવાથી શ્રેણીના બધા જ પદ છે કેવા મળશે સમાન મળે છે તો આપણને એ પણ માહિતી મળે છે કે જ્યારે શ્રેણીમાં સામાન્ય તફાવતનું મૂલ્ય 0 હશે ત્યારે શ્રેણીમાં રહેલા બધા જ પદ છે કેવા હશે સરખા હશે જો વિદ્યાર્થી મિત્રો તમને અમારા વિડિયો ગમે તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં થેન્ક યુ